વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ રવાના ઢોકળા કેટલા સરસ પોચા અને જાળીદાર બન્યા છે. જોઈ શકો છો મોંમાં જતાં જ ઓગળી જાય એવા છે. તો આજે હું તમારી સાથે આ વિડીયોમાં બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરીશ, જેના થકી તમારા ઢોકળા પણ આવા જ બનશે. તો આ ઢોકળા બનાવવા માટે આપણે અહીં 1 કપ જેટલો સોજી લીધો છે. હવે સોજી અને રવામાં શું ફરક છે? તો સોજીનો દાણો મોટો હોય છે, જે રવો છે એ થોડો આના કરતાં પાવડરી ફોર્મમાં હોય છે, એટલે કે થોડોક ઝીણો હોય છે. તો તમે રવા અને સોજી બંનેમાંથી ઢોકળા બનાવી શકો છો. અત્યારે મારી પાસે સોજી છે તો હું આની આગળ એક પ્રોસેસ કરીશ, જેના થકી આના ઢોકળા પણ આપણા રવા જેવા જ બનશે. તો તમે રવા કે સોજી બંનેનો ઉપયોગ કરી શકો છો ચિંતા વગર. જો તમે સોજીનો એઝ ઇટ ઇઝ ઉપયોગ કરો છો તો પાછળથી જે ઢોકળા છે એ છે બુરું થઈ જાય છે. તો એક પ્રોસેસ કરવી જરૂરી છે જેના માટે. તો એના માટે આપણે આગળ કરીશું. તો અત્યારે આપણે 1 કપ જેટલી સોજી લીધી છે. હવે સોજીની અંદર આપણે 1 કપ જેટલી છાશ લેશું. તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકી કે કપનું માપ તમે સેટ કરી શકો છો. આ જે છાશ મેં લીધી છે થોડીક ખટાશવાળી છે, કારણ કે આપણે આ ઢોકળાને આથો લાવવાના નથી. તો ખટાશ હશે તો આ ઢોકળા વધારે સ્વાદિષ્ટ લાગે છે ને. માપ એકદમ સહેલું, 1 કપ સોજી તો 1 કપ રવો. હવે આને મેં એક મિક્સર જારમાં ફેરવી લીધું છે. આમ કરવાથી સોજી છે એ ઝીણું રવા ફોર્મમાં આવી જાય છે. તો તમે ઈચ્છો તો પહેલાં સોજીને પીસીને લઈ શકો છો, પણ મેં અત્યારે પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બેટર આપણું તૈયાર થઈ ચૂક્યું છે. છાશ નાખી દીધા બાદ પીસવાથી આરામથી પીસાઈ જાય છે. જો છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ કરવાના હો તો 1/2 કપ દહીં લેવાનું છે અને અડધા કપ જેટલું તમારે પાણી નાખવાનું છે. હવે અત્યારે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું પાતળું બેટર આપણે રાખ્યું છે. જો બહુ જાડું બેટર રાખશો ને તો એ ઢોકળા છે ખાતી વખતે ઘણામાં ડચુરો વળે છે અને એટલા જાળીદાર ફૂલીને બનતા નથી. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. આનો ટેસ્ટ વધારવા માટે 3 તીખા મરચાં અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાની આપણે પેસ્ટ બનાવી લીધી હતી એ નાખીશું. તમે ઈચ્છો તો અહીં લસણનો ઉપયોગ કરી શકો છો, પણ હું અત્યારે લસણને સ્કીપ કરી રહી છું. હવે સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આ જે સોજી છે ને એ ફૂલે છે, તો ફૂલવા માટે આ બેટરને રેસ્ટ આપવું જરૂરી છે. તો ઢાંકણ ઢાંકીને આપણે 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી બેટર આપણું રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે એક ચટણી બનાવી દઈશું, જે ઢોકળા સાથે ખૂબ જ સરસ લાગશે. જેના માટે 3 તીખા મરચાં લીધા છે અને અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, જેને રફલી ટુકડાઓમાં કટ કરી લીધા છે. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. એક આટલા મોટા સાઇઝના લીંબુનો રસ મેં લીધો છે. હવે સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે આ ચટણી હું વધારે ક્વોન્ટિટીમાં બનાવી રહી છું, તો તમારે 1 પ્લેટ સાથે આનાથી અડધી ચટણીની જરૂરિયાત પડશે, તે વાતનું ધ્યાન રાખજો. હવે અત્યારે મેં અડધા કપ જેટલી ખારી સિંગ લીધી છે, જેના ફોતરા કાઢી નાખ્યા છે, અને 1 કપ જેટલું નારિયેળનું ખમણ લીધું છે. તો આ તાજા નારિયેળનું ખમણ છે, જેની આપણે છાલ ઉતારી લીધી છે. તો આની જગ્યાએ તમે સૂકા ટોપરાનું ખમણ પણ લઈ શકો છો, પણ એ તાજું હોય એનું ધ્યાન રાખવાનું, કારણ કે જો બહુ જૂનું હશે તેમાં વાસ આવી જશે. હવે જે નારિયેળમાંથી પાણી નીકળેલું હતું એ નાખીને હું એકવાર પીસી લઈશ. હવે પીસાઈ ગયા બાદ તમને આ રીતનું ટેક્સચર મળશે. તો હવે જ્યાં સુધી તમને જેટલી પાતળી ચટણી જોઈએ એ પ્રમાણે પાણી નાખતા જવાનું અને પીસીને તૈયાર કરી લેવાનું. તો મેં લગભગ 1/4 કપ જેટલું પાણી નાખીને આ ચટણીને પીસી લીધી છે. હવે આ ચટણીનો વઘાર કરીશું, જેના માટે મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આ સિંગ તેલ છે. હવે જેની અંદર 2 ચપટી જેટલી હિંગ નાખી છે, 1/2 ટીસ્પૂન જેટલી આપણે રાઈ નાખી છે અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખ્યું છે. અહીં રાઈ અને જીરુંને સારી રીતે તતડાવવું જરૂરી છે, નહીંતર એ ચટણી ખાતી વખતે મોંમાં આવે છે. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, કારણ કે રાઈ જીરું તતડી રહ્યા છે, એ બળી ન જાય વાતનું ધ્યાન રાખવાનું. 1 સૂકું મરચું લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે વઘાર તતડી રહ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી નાખશું અને હવે આપણે આની અંદર મીઠા લીમડાના પાન નાખીશું. જો આ સમયે તમે મીઠા લીમડાના પાન નાખશો તો નીચે ગેસની ફ્લેમ ઓન છે, જેના કારણે આગનો ઝટકો લાગે છે. તો મીઠા લીમડાના પાન ગેસ ઉપરથી ઉતારીને પછી જ નાખવાના. આમ કરવાથી મીઠા લીમડાની સુગંધ પણ સરસ આવશે અને એનો કલર પણ જળવાઈ રહેશે, જેને આપણે ચટણીઓ પણ નાખી દીધા છે. હવે આ ચટણીને મિક્સ કરીને આપણે ફ્રીજમાં ઠંડી થવા માટે મૂકી દઈશું, કારણ કે ગરમ ઢોકળા સાથે ઠંડી ચટણીની મજા જ કંઈક અલગ છે.
હવે આપણે બેટરને જે રેસ્ટ આપ્યું હતું એ 15 મિનિટ થઈ ચૂકી છે, તો બેટર તમે જોઈ શકો છો ફૂલી ચૂક્યું છે અને આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. અત્યારે આપણે કાંઈ પણ આમાં એડ કરવાની જરૂર નથી. હવે બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો જ્યારે બેટર રેસ્ટ કરતું હોય તે સમયે જ આપણે સ્ટીમર ગરમ કરી લેવાનું છે. હવે ખાતી વખતે ઢોકળા ગળામાં ડચુરો ન વળે એ માટે કરીને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખ્યું છે. તો અહીં કોઈ પણ તેલનો તમે ઉપયોગ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આના અંદર હું એક બ્લુ ઇનોનો સેચેટનું આખું પેકેટ નાખી રહી છું. સોડાથી એટલું સારું રિઝલ્ટ નથી આપતું, તો બને ત્યાં સુધી ઇનોનો જ ઉપયોગ કરવાનો. હવે ઇનોને એક્ટિવેટ કરવા માટે આપણે 1.5 ચમચી જેટલું માથે પાણી નાખ્યું છે અને ફેટી લઈશું. તો બહુ નથી ફેટવાનું. આમાં તમે જોઈ શકો છો કે બબલ્સ દેખાઈ રહ્યા છે, તો બસ એટલું જ આપણે ફેટવાનું છે. જો આ બબલ્સ જતા રહેશે તો જે ઢોકળા છે એ ફૂલીને જાળીદાર નથી થતા. ઉપર તમે જોઈ શકો છો કેટલા સરસ બબલ્સ દેખાઈ રહ્યા છે. બાજુમાં સ્ટીમર ગરમ છે, તો અત્યારે આ બેટરને થપથપાવવાનું નથી. જે થાળી મૂકવાની હતી એને પણ મેં અગાઉથી ગ્રીસ કરીને રાખેલી હતી. પાણી સરસ ઉકળી ગયું છે, તો હવે આની અંદર આપણે જે થાળીમાં ઢોકળા નાખવાના છે એ નાખી દઈશું અને ઉપરથી આવી રીતે બેટરને પોર કરી લઈશું. ધ્યાન રાખજો, જ્યારે પણ ઢોકળા બનાવો ત્યારે તમારે થાળીને થપથપાવવાનું નથી. થપથપાવશો તો આ બધા બબલ્સ નીકળી જશે, જેના કારણે ઢોકળા ફૂલતા નથી. હવે ઉપરથી કલર સારો આવે અને ટેસ્ટ સારો આવે એ માટે કરીને મરચું પાવડર ભભરાવ્યું છે અને થોડોક મરી પાવડર ભભરાવ્યું છે. બંનેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અને સાથે થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખીશું. દેખાઈ રહ્યા છે ને એકદમ અટ્રેક્ટિવ, કલરફુલ, ખાવામાં પણ એટલા સરસ લાગે છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને 15 મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. જોઈ શકો છો 15 મિનિટ પછી આપણા ઢોકળા સરસ બફાઈ ગયા છે. હવે અંદરથી પાકી ગયા છે કે નહીં એ ચેક કરવા માટે હંમેશા ચાકુ વચ્ચેના ભાગમાં નાખવાનું, કારણ કે જે ઢોકળા છે એ કાચા રહે તો વચ્ચેના ભાગમાં જ રહે છે. તો આપણા ઢોકળા પરફેક્ટ પાકી ગયા છે. ચાકુ એકદમ ક્લીન આવ્યું છે. હું તમને નજદીકથી દેખાડીશ કે ઉપર પણ કેટલી જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. હવે આ પ્લેટને આપણે નીચે ઉતારી લીધું છે. લગભગ 2-3 મિનિટનો સમય થઈ ગયા બાદ ઉપરથી 1/2 ટીસ્પૂન જેટલું ઓઇલ સ્પ્રેડ કરવું. આવી રીતે બ્રશની મદદથી આપણે એને ફેલાવી લેશું, જેના કારણે સોજી છે જલ્દી સુકાઈ જાય છે હવાના કોન્ટેક્ટમાં આવતા. તો જો જ્યાં સુધી ઢોકળા ઠંડા થશે તો ઉપરનું લેયર કોરું ન પડી જાય એ માટે કરીને આપણે તેલ લગાડવું જરૂરી છે. તો અહીં તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલેલા જાળીદાર ખમણ આપણા તૈયાર થયા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો લગભગ 10 મિનિટનો સમય થઈ ગયો છે. ત્યારબાદ આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ચૂક્યું છે, તો 1/2 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. 2 થી 3 ચપટી જેટલી આપણે હિંગ નાખી છે. અહીં તમે જોઈ શકો છો રાઈ જીરું સારી રીતે તતડવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે 1/2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ નાખીશું. તલનો સ્વાદ પણ આ ઢોકળામાં ખૂબ જ સરસ લાગે છે. હવે ગેસની ફ્લેમને મેં અત્યારે સ્લો કરી દીધી છે, જેથી તલ ઉડીને બહાર ના આવે. હવે આની અંદર તીખાશ માટે 2 લીલા મરચાં નાખ્યા છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને નીચે ઉતારીને પાછળથી આપણે લીમડાના પાન નાખીશું. આમ કરવાથી લીમડાના પાન નાખવાથી ગેસ ઉપર સીધી આગ ઉપર નથી આવતી. હવે આ વઘારને આપણે ઢોકળા ઉપર નાખી દઈશું. તો દેખાઈ રહ્યા છે ને એકદમ ટેમ્પટિંગ. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે આ ઢોકળા ઘરે જરૂરથી બનાવજો. કોઈ પણ નહીં કહે કે આ સૂજીના ઢોકળા છે, જેને તમે આપણે બનાવેલી ચટણી અથવા ગ્રીન ચટણી અથવા તો ગાર્લિક ચટણી સાથે સર્વ કરી શકો છો. તો અત્યારે હું આમાં કાપા પાડી રહી છું અને તમે જોઈ શકો છો કેટલા બાઉન્સી ઢોકળા આપણા તૈયાર થયા છે. હવે હું તમને આમાંથી એક પીસ કાઢીને પણ બતાવીશ કે ઉપર, નીચે અને ચારે બાજુથી આ ઢોકળા કેટલા જાળીદાર બન્યા છે. તો એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમને લોકોને ખૂબ જ ભાવશે, ખાતરી સાથે કહું છું. સવારની ભાગદોડમાં તમે બ્રેકફાસ્ટમાં પણ આ ઢોકળાને બનાવી શકો છો. રાતના ડિનરમાં પણ તમે બનાવી શકો છો, કારણ કે સોજી છે પચવામાં ખૂબ જ સરળ હોય છે. જોઈ શકો છો કેટલા જાળીદાર ઢોકળા આપણા બન્યા છે અને આ બધા મસાલાઓને કારણે એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ મારી રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ગમી હોય તો કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા ઇન્ફોર્મેટિવ લાગી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.